જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. વૈષ્ણવો, શ્રીનાથજી ચરિત્રામૃતોની રસપ્રદ વાર્તાઓથી આપણે બધા અત્યારે માહિતગાર થઈ રહ્યા છીએ. અને આપણે જોયું છે કે મહાપ્રભુજી છે, શ્રી વલ્લભાચાર્યજી છે, એ પોતે પરિક્રમા કરી રહ્યા છે. અને ત્યાં ઝારખંડની અંદર શ્રીનાથજી બાવા છે એ પ્રગટ થઈ અને આજ્ઞા કરે છે કે અમે વ્રજની અંદર પ્રગટ થયા છીએ, તમે આમાં આવી અને અમારું પૂર્ણ પ્રાગટ્ય કરો અને અમારો સેવા પ્રકાર છે એ ચાલુ કરાવો. અને પછી શ્રી મહાપ્રભુજી છે એ વ્રજ તરફ પ્રયાણ કરે છે. હવે વાર્તા આપણે આગળ ચલાવીએ. વિક્રમ સંવત 1549ના શ્રાવણ માસના શુક્લ પક્ષની 12ને શુક્રવારના દિવસે સંધ્યા સમયે વ્રજમાં શ્રી ગિરિરાજજીની તળેટીમાં વસેલા અનેક ગામોમાંના એક અન્યોર ગામમાં મુખી સદુ પાંડેન છે એના ઘરે શ્રી મહાપ્રભુજી પોતાના 5 સેવકો સહિત આવી અને ઓટલા પર બિરાજ્યા. ઘરમાંથી મુખી અને મુખિયાણી બહાર આવ્યા અને મહેમાનોને હાથ જોડી અને વિનંતી કરી કે મહારાજ, આપ ઘણા દૂરથી અને કોઈક સવિશેષ કારણસર પધાર્યા હો એવું લાગે છે. ભિક્ષાર્થે આપ દેશાટન કરતા હો એવું નથી લાગતું. છતાંય ઘર આંગણે પધાર્યા છો એટલે સાહજિકતાથી પૂછીએ છીએ કે જલપાન કરશો? વાળુનો સમય થવા આવ્યો છે તો કંઈક અલ્પાહાર? નહીં પાંડેજી, અમારા આચાર્યશ્રી કોઈના ઘરનું નહીં લે, નથી લેતા. આપ સેવક કરે છે, સેવક થઈને જે દે છે તેનું જ આપ શ્રી ગ્રહણ કરે છે. 5માંથી એક સેવકે આવી સ્પષ્ટતા કરી. આ વાતચીત ચાલી રહી હતી ત્યાં ઓટલા પર બિરાજેલા આચાર્યશ્રી એકદમ સાવધાન થઈ ગયા. મહાપ્રભુજી, આપ કાન દઈ અને કંઈક સાંભળવાનો પ્રયત્ન કરવા લાગ્યા. એ એક મધુર સ્વર શ્રી ગિરિરાજ પર્વત તરફથી આ બાજુ આવી રહ્યો હતો. બિરાજી રહ્યા હતા ત્યાં તો ગિરિરાજ પર્વત તરફથી આ અવાજ આવ્યો અને સાંભળ્યો શું કે નરો મેરે નેક કો દૂધ લાવો. આ સાંભળીને મુખીના ઘરમાંથી પણ એટલો જ મીઠો બીજો સ્વર છે એ રણક્યો. ઓહો, મારી જાઉં લાલ, હમણાં લાવી. મેરે ઘર પરોણા આવ્યા છે, એમનું સમાધાન કર્યા પછી પરવારીને તારા માટે દૂધ લાવું છું. પરોણા આવ્યા તો ભલે આવ્યા, એકવાર તું શીઘ્રતાથી દૂધ લઈને આવી જા, મને મોડું થાય છે. પછીથી પરોણાઓનું સમાધાન થઈ જશે. એ જ મધુર સ્વર શ્રી ગિરિરાજ પર્વતમાંથી સાંભળ્યો. તરત મુખીના ઘરમાંથી એક સુંદર ષોડશી કન્યા છે હાથમાં દૂધનો કટોરો લઈને નીકળી. બાપુ, પર્વતના દેવને દૂધ પીવડાવીને હમણાં આવું છું કહેતા પેલી કન્યા તો સડસડાટ શ્રી ગિરિરાજજી પર ચડી ગઈ. આ તરફ અનોખા પ્રભાવશાળી મહેમાનોના આતિથ્ય સત્કારની દ્વિગામાં છે આ મુખી અને મુખિયાણી પેલા નવા આવેલા સેવકો સાથે ચર્ચા અને વિચારણા કરી રહ્યા હતા. અને થોડી જ વારમાં મુખીની કન્યા શ્રી ગિરિરાજ પર્વત પરથી પાછી આવી ગઈ. એ ઘરમાં પ્રવેશમાં જતી હતી ત્યાં જ આચાર્યશ્રી એને રોકી. એ કે તારું જ નામ નરો છે ને? હા. આપને કૈસે જાણ્યો? કન્યાએ છે એ ઉંબરામાં રોકાઈ જતા મુગ્ધ ભાવે પૂછ્યું. આચાર્યશ્રીએ આછું એવું સ્મિત છે એ કરતા બોલ્યા કે હમણાં તારા નામની કોકે હાંક મારી હતી ને, ખરું ને? એ અમે સાંભળી. આ કટોરો લઈને તું સીધ ગઈ હતી કે वो पर्वत को देवता देव दमन है ना, वहाँ को नेग है, मेरे हाथ से दूध पीवे को, वाई को दूध पीवाई आई. अच्छो, या कटोरो में कछु दूध बच्यो હોય सो हमको दो. महाराज, भीतर बहुत दूध भरियो है, जितनो चाहिए उतनो लेओ, हमको यही में શું चाहिए. મુખીની દીકરી નરોએ હાથમાં કટોરો
હતો એ આચાર્યશ્રીની બાજુમાં મૂક્યો. આપે તે કટોરો હસ્તમાં લઈ અને નિજ મસ્તકે ધર્યો અને પછી અંદર એક દ્રષ્ટિપાત કરીને જે થોડું દૂધ વધેલું હતું એનું પાન કર્યું. આ જોઈને સદુ પાંડેએ હાથ જોડીને વિનંતી કરી કે મહારાજ, સાચે સાચું કહેજો, અહીં આપ પધાર્યા છો તે વ્રજના તીર્થ કરવાને બહાને કે પછી બીજો કોઈ ખાસ મનોરથ છે? અમારા ઘરે જે સંત મહાત્મા આવે છે તે દહીં, દૂધ, રોટી, સીધું સામગ્રી વગેરે માગે છે અને અમે હોશે હોશે આપીએ છીએ, પરંતુ આપે અમારું કંઈ જ ન માગ્યું, લીધું ફક્ત 4 ટીપા પ્રસાદી દૂધ. ત્યારે આચાર્યશ્રીએ પોતાનો મનોભાવ છે એ પ્રગટ કર્યો કે અમે યાત્રા કરી રહ્યા હતા ત્યાં ઝારખંડ નામના સ્થળમાં તમારા પર્વતના દેવે અમને આજ્ઞા કરી કે વ્રજમાં અમને પ્રગટ કરો. અમે આ ગોવર્ધન પર્વત ઉપર છીએ, બસ અમે એ આજ્ઞાનું પાલન કરવા જ અહીં પધાર્યા છીએ અને એ દેવ દમનને તમારા પર મહાન કૃપા કરી છે. બસ બસ મહારાજ, હવે તમારાથી અમને આપના સેવક કરો. આજથી આપ અમારા પૂજ્ય છો. અત્યાર સુધીમાં અમારા આંગણે કેટલાય સાધુ સંતો આવીને ગયા, પણ અમે કોઈનાય સેવક ન થયા. કદાચ આપના માટે જ કોરા રહી ગયા હઈશું. સદુ પાંડેએ ગદગદિત થઈ અને વિનંતી કરી, કાલે સવારે અમે તમને નામ સંભળાવીને નિવેદન કરાવીશું અને તમારા દેવદમનને પ્રગટ કરશું, પરંતુ પહેલા એ કહો કે શ્રી ગોવર્ધન પર્વત ઉપર તમારા દેવદમન કઈ રીતે પ્રગટ થયા? અમને શરૂઆતથી માંડીને વાત કરો. આટલું સાંભળતા તો સદુ પાંડેએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો અને સૌ ભાવિક જનોને પોતાને ઘેર રાત્રિએ સત્સંગમાં પધારવાની વિનંતી કરી. રાત પડી, સૌ વેલા પરવારીને સદુ પાંડેના આંગણામાં ભેગા થવા લાગ્યા. આચાર્યશ્રી ઓટલા ઉપર છે બિરાજ્યા અને સદુ પાંડેના ભાઈ માણેકચંદ પાંડે પણ પોતાની સાથે રહેતી વૃદ્ધ માતાને લઈને આવ્યા. અબાલ વૃદ્ધ સૌ કોઈ છે આવ્યા અને આચાર્યશ્રીને દંડવત કરી અને સૌ જગ્યા મેળવી અને સન્મુખ બેસવા લાગ્યા. આચાર્યશ્રીએ વાતનો દોર છે એ સાધ્યો કે જુઓ, તમે સૌ પરમ ભાગ્યશાળી છો. આવતીકાલે તમને તમારા પર્વતના દેવતાના સંપૂર્ણ દર્શન થશે. અમે પરિક્રમા કરતા કરતા ઝારખંડમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તમારા આ દેવે અમને દર્શન દીધા અને આજ્ઞા કરી કે તમે અમારી સેવા છે એ જગતમાં પ્રગટ કરો તો દેવી જીવ છે એ ત્વરાથી શરણે આવે. અમે વ્રજમાં ગોવર્ધન પર્વત પર છે 3 દમનથી પ્રગટ્યા છીએ. અમારું નામ દેવદમન છે અને અમારી આજુબાજુ નાગદમન અને ઇન્દ્રદમન બિરાજે છે. હવે અમે તેમને આ 3 દમનોનો ભાવ છે એ સમજાવશું. તમારા દેવદમનની ડાબી બાજુએ નાગદમન છે અને જમણી બાજુએ ઇન્દ્રદમન છે. ડાબી બાજુના નાગદમન શ્રી યમુનાજીના સ્વરૂપથી બિરાજે છે અને એ કાલ સર્પના દમન કરતા છે. યમદેવનો દંડ, કાલ સર્પનો ડંખ અને શ્રી યમુનાજી છે એ ટાળે છે, યમુનાજી દ્વારા ટળે છે. શ્રી યમુનાજી છે એ નિત્ય સીધા છે અને શ્રી ઠાકોરજીની પ્રિયા છે. તેથી ડાબી બાજુએ એ બિરાજે છે અને જમણી બાજુએ ઇન્દ્રદમન શ્રી ગિરિરાજજીના સ્વરૂપથી બિરાજે છે. એ હરિદાસ વર્ય છે અને ભક્તોના શિરોમણી છે. ઇન્દ્રકૃપ છે એના સમયે પ્રભુની ઈચ્છા જાણી આપ જ છત્રકાર થઈ અને સમગ્ર વ્રજની અને ભક્તોની રક્ષા કરી અને ઇન્દ્રને દંડ દીધો. મધ્યમાં તમારા દેવદમન બિરાજે છે. તો દેવોના જેટલા પણ અવતાર છે એ સર્વના માન મર્દન કરતા તમારા શ્રી દેવદમન છે. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે એ તે સાંચ કલા પુષઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, તેથી જ એમનું નામ છે એ દેવદમન છે. તો કોઈક ઓછી એવી આસ્થાવાળા ત્યાં બધા બેઠા હતા ને, એમાં કોઈક ઓછી આવા આસ્થાવાળા યુવાને, વ્રજવાસીઓને શ્રી મહાપ્રભુજીના આવા વચનો સાંભળીને સહેજ આશંકા પેદા કરી. એને પેદા થઈ આશંકા અને બધી હિંમત એને હતી અંદર બધી એકઠી કરી અને એને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, યા બાતન મેં હમ કછું જ્યાદા તો નહીં સમझे, पर एक बात आप बताई दीजो कि आपने ये सब कैसे जानियो
આ બધું તમને કેમ ખબર પડી? જબકી દેવ દમન અબલો પ્રકટ હું નાઈ ભય હે, હજુ સુધી તો પ્રકટ જ થયા નથી, તમે આ બધું જાણી ક્યાંથી લીધું એમ? શ્રી મહાપ્રભુજીએ સસ્મિત उत्तर वाड़ियो, हाँ ये बात सही पूछी। अब हमको ये बताओ कि तुम्हारे पुरखान ने कछु लिखियो हो जमीन जायदाद के बारे में या तो कछु और गुप्त बातन है के बारे में लिखियो हो, वाको तुम प्रमाण मानो या कि नहीं? हाँ सो तो मानो ही पड़े। बस तो फिर हमारे पुरखान ने जो बड़े बड़े पुराण में लिखे वा में कहियो है, अर्थात भगवान श्री कृष्णे जे स्वरूप डाबो हस्त ऊंचो करी અને શ્રી ગોવર્ધન પર્વતને ધારણ કર્યો હતો, જે પર્વતને ધારણ કર્યો તે સ્વરૂપ હાલ શૃંગાર મંડળ વ્રજમાં બિરાજે છે, વિદ્યમાન છે, અને કલિયુગના 4500 વર્ષ પૂરા થયા પછી સર્વ મનુષ્યના દેખાતા શ્રી હરિનું તે સ્વયં સિદ્ધ સ્વરૂપ છે એ શૃંગાર મંડળ વ્રજમાં ગિરિરાજજીની કંદરા છે એમાં સ્વતઃ પ્રગટ થશે અને એમને સજ્જનો શ્રીનાથ અથવા તો દેવ દમન કહેશે, આવું પુરાણોમાં જ લખેલું છે। એટલે કે તમારે એને પ્રશ્ન પૂછ્યો, એનો જવાબ શું આવ્યો કે તમારા જાયદાદના બાબતમાં તમારા પૂર્વજો કાંઈ લખીને ગયા હોય તો તમે માનો કે નહીં, અથવા તો કોઈ પરંપરાથી ચાલી આવતી જે વાત હોય એના વિશે લખીને ગયા હોય તો તમે માનો કે નહીં? તો કે હા, પુરખાનોએ લખ્યું હોય, પૂર્વજોએ લખ્યું હોય તો માનવું પડે। તો એમ જ કીધું છે કે આમાં આપણા જે પૂર્વજો છે એને આવું છે પુરાણોમાં લખ્યું છે। તો પુરખાનને જે બડે બડે પુરાણમાં લખ્યું છે એટલે કીધું છે કે આ પ્રભુ એ છે અને આ રીતે પ્રગટ છે। તો હવે તમે જ કહો કે હજારો વર્ષ પહેલા લખાયેલા પુરાણોની વાત જો આવતીકાલે તમારી નજર સામે જ સાચી પડવાની હોય તો તમે કેટલા ભાગ્યશાળી ગણાવો? આવા તો અનેક પુરાવા છે એ પુરાણોની અંદર લખેલા છે। આવતીકાલે પ્રગટ થનારા શ્રી કૃષ્ણના બોલો સાંભળવા છે એ બધા પુરાવાને? કોઈએ જવાબ વાળ્યો, મહારાજ અમે તો ખેતીવાડી કરીને પેટ ભરવા વાળા છીએ, તો અમને પુરાણોની અટપટી વાતો ક્યાંથી સમજાય? છતાં એક વાત બહુ મૂંઝવે છે, એનું આપ સમાધાન કરી આપો। બોલો કઈ વાત મૂંઝવે છે? મહારાજ ભગવાન એક છે કે અનેક? આ જગત, આ જીવ, આ સંસાર, આ બધું શું છે? બહુ સુંદર પ્રશ્ન કર્યો। તમે ખાસ ભણેલા નથી એટલે તમને તમારી રીતે અમે સમજાવશું કે જેમ સોનામાંથી દાગીના બનાવીએ અને દાગીનાને બંગડી, વીટી, અછોડો, પોંચી વગેરે નામ આપીએ ને, અને સમય જતાં એ જ દાગીનાને આપણે પાછા ઓગાડીએ નાખીએ તો ફરીથી લગડી બનાવીએ તો પણ મૂળ ધાતુ તો સોનું જ કહેવાય। એ રીતે આખું વિશ્વ ભગવાનમાંથી બન્યું છે અને ભગવાન છે ને એ તો ભગવાનમાંથી બન્યું છે અને પ્રલય છે, પ્રલય સમયે ભગવાન છે એમાં ભળી જાય છે। તો વેદોમાં આ સિદ્ધાંતને અવિકૃત પરિણામવાદ કહેવાય, એ તરીકે વર્ણવવામાં આવ્યો છે। ભગવાન એક જ છે, પોતાને ક્રીડા કરવાનું મન થતાં ભિન્ન ભિન્ન લીલાઓ માટે ભિન્ન ભિન્ન સ્વરૂપો છે એ પ્રગટ કરે છે અને પછી પોતે જ પોતાના સ્વરૂપો સાથે ખેલે છે। તો કરોડિયો તો સૌએ જોયો છે ને, તમે બધાએ જોયો હશે। તો એ પોતાના મોંમાંથી લાળ બાળ કાઢીને ઝાડુ બનાવે છે અને એમાં રહે છે। જ્યારે એનું મન ભરાઈ જાય છે ત્યારે એ ઝાડાનો નાશ કરી અને લાળ પોતાના મોંમાં સંકેલી લે છે। ભગવાન પણ આવું જ કરે છે। તેઓ પોતાનામાંથી જ અનંત જગતનું સર્જન કરે છે અને એની દરેક વસ્તુના નામ રૂપમાં રહી અને પોતે આનંદ કરે છે। પછી એક દિવસ આખા વિશ્વને પોતાનામાં સમાવી લે છે। તેથી જ આ જગત સત્ય છે, જીવ પરમાત્માનો અંશ છે, પરંતુ જીવે માંડેલો અલ્પ આયુષી સંસાર છે એ મિથ્યા છે। તો બધા પ્રકારના સગપણો દેહ સંબંધી છે અને દેહ તો નશ્વર છે, તો પછી એના સગપણો એ મિથ્યા જ હોય ને। તો જીવનું કલ્યાણ સાધવું હોય તો નંદનંદન સાથે નાતો જોડો અને એને રીઝવો, એ પણ તમને મળવા માટે અત્યારે ઝંખી રહ્યા છે। બોલો મારી વાત સમજાય છે તમને? એ પરમ કૃપાળુ પરમાત્મા દેવ દમનનું સ્વરૂપ કેવું છે એ જાણવું છે તમારે? એમના ચરણોમાં કેવા કેવા ચિહ્નો છે એ ખબર છે તમને? સત્સંગ આગળ વધ્યો।
નિકુંજ નાયક સિન્હાજીની કેટલીય રસિક વાતો વૈષ્ણવો છેડાય અને સૌ ભાવ વિભોર થઈ ઉઠ્યા. શ્રી મહાપ્રભુજીએ વ્રજવાસીઓ પાસેથી સિન્હાજીના પ્રાકટ્ય પૂર્વેનો કટિબદ્ધ ઇતિહાસ છે એ પ્રેમપૂર્વક સાંભળ્યો અને જેને જેટલી જાણ હતી એ બધી સૌએ પોતપોતાના સંસ્મરણો તાજા કર્યા. કુંભનદાસ, હવે તમારો વારો, અહીં આવો. તમે કે અમને આગળની વાત કહો. તમારા વગર શ્રી દેવદમનની વાતો અધૂરી રહેશે. ભગવદ ઈચ્છાથી અનાયાસે જ કાકા ધર્મદાસની સાથે 24 વર્ષના યુવાન ભત્રીજા કુંભનદાસ પણ સપરિવાર અન્યોર ગામે કોઈ કારણસર છે રોકાઈ ગયા હતા અને તેમને શ્રી મહાપ્રભુજીએ સંબોધ્યા, બોલાવ્યા. દ્રષ્ટિથી દ્રષ્ટિ મળી અને કુંભનદાસના અંતરના તાર સે જણઝણી વીછ્યા. કોઈક વસીકરણ મંત્રની અસર હેઠળ આવી ગયા હોય એ રીતે તેઓ ઊભા થઈ ગયા. શ્રી મહાપ્રભુજીના ચરણ સ્પર્શ કરી સન્મુખ બેસી ગયા અને જાહેરમાં કહી શકાય એટલા જ સિન્હાજી સાથેના પોતાના પ્રસંગો હતા એ બધા કઈ સંભળાવ્યા અને સાંભળીને આચાર્ય શ્રી છે એ પણ રોમાંચિત થઈ ઉઠ્યા. હવે અંતિમ વારો આવ્યો સદુ પાંડેનો. એમણે પણ પોતાની ઘુમર ગાયનો પ્રસંગ સુંદર રીતે વર્ણવ્યો. છેલ્લે સિન્હાજીને દૂધ દહીં ધરાવવાના નેગરની વાત છે એની સાથે સત્સંગનું સમાપન થયું કે કાલે સવારે આપણે બધાય છે પર્વત પર જશું અને દેવદમનને પ્રગટ કરશું. સૌ તૈયાર થઈ જજો. નામ નિવેદન પામવાની ઈચ્છાવાળા સૌ સ્નાન કરીને અપરસમાં આવજો. એમ કહી અને સૌએ મહાપ્રભુજીએ છે એ સૌને વિદાય કર્યા અને રાત્રિ દરમિયાન કોઈને ઊંઘ ન આવી. સૌએ પડખા ફેરવી અને સમય પસાર કર્યો અને બધાને એક જ ઉત્સાહ હતો કે દેવદમનના સંપૂર્ણ દર્શન કરવાનું. તો વાદળોના ધીમા સતત ગડગડાટ સાથે રાત વીતી અને સુંદર મજાની સવાર પડી. સદુ પાંડે, પત્ની ભવાની અને પુત્રી નરો સૌથી પહેલા ગૃહ કાર્યથી પરવારીને શ્રી આચાર્ય શ્રી સન્મુખ હાજર થયા અને થોડી જ વારમાં બાજુમાં રહેતા સદુ પાંડેના ભાઈ માણેકચંદ પાંડે પોતાની વૃદ્ધ માતાને અને અન્ય પરિવારજનોને સાથે લઈને આવી ગયા. જમનાવતા ગામના ધર્મદાસ અને કુંભનદાસ તો સપરિવાર અન્યોરમાં જ રાત રોકાઈ ગયા હતા. તેઓ પણ આવી ગયા અને અપ્સરા કુંડની ગુફામાંથી બુંદેલખંડના રામદાસ ચૌહાણ, જેની વાત આપણે આગલા વિડીયોમાં કરી, એ રામદાસ ચૌહાણ પણ બહાર નીકળ્યા અને અન્યોર ગામ તરફ ચાલી નીકળ્યા અને ગામના બીજા પણ અગ્રણીય એવા વ્રજવાસીઓ છે એ પણ સમયસર આવી પહોંચ્યા. કોઈક નાનકડા મેળાવડા જેવું વાતાવરણ છે એ સર્જાઈ ગયું અને મજાની વાત તો એ હતી કે આ સૌ છે અપરસમાં જ હાજર થયા હતા. બધાને છે શ્રી મહાપ્રભુજીના સેવક થવાની ઈચ્છા છે વૈષ્ણવો. એટલે તો વૈષ્ણવો હવે પછી ક્રમ કઈ રીતે આગળ વધે છે, બધા કઈ રીતે છે એ ગિરિરાજ પર્વત પર જઈ છે અને શું બનવાનું છે એ આવતીકાલે આપણે પ્રસંગને આગળ વધારી અને જાણીશું. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. વૈષ્ણવો, વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને આવા જ સત્સંગો સાંભળવા સ્ક્રીન ઉપર પણ લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. સર્વને જય શ્રી કૃષ્ણ.